હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું લીલી દ્રાક્ષનું નેચરલ જ્યુસ. આ જ્યુસ પીવાથી સારા પ્રમાણમાં વિટામિન સી મળે છે. તો ચાલો ગરમીમાં ઠંડુ લીલા દ્રાક્ષના જ્યુસની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દ્રાક્ષનો જ્યુસ બનાવવા માટે મેં અહીં 350 ગ્રામ જેટલી પાકી લીલી દ્રાક્ષ લીધી છે. તો મેં પહેલેથી જ દ્રાક્ષને સારી રીતે ધોઈને સાફ કરી લીધી છે. હવે આપણે બધી દ્રાક્ષને મિક્સર જારમાં લઈ લઈશું. 1 ચમચી ખાંડ, સાથે જ આપણે તેમાં 1 ઇંચ આદુનો ટુકડો નાખીશું. આ જ્યુસમાં આદુનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અડધી ચમચી સંચરની જગ્યાએ તમે મીઠું પણ નાખી શકો છો. અને અડધો લીંબુનો રસ નીચવીશું. આમાં તમે થોડાક ફુદીનાના પાન પણ નાખી શકો છો. આ જ્યુસને બ્લેન્ડરની મદદથી પણ બનાવી શકાય છે. હવે તેમાં થોડું પાણી નાખી મિક્સરમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો દ્રાક્ષનો જ્યુસ સરસ પીસાઈ ગયો છે. હવે તેને આપણે ગાળી લઈશું. આ જ્યુસ ગાળવું ખૂબ જ જરૂરી છે, જેથી જે દ્રાક્ષના છોડા હોય તે સારી રીતે અલગ થઈ જાય. તમે આ રીતે દ્રાક્ષનો જ્યુસ એક વખત બનાવીને જરૂર ટ્રાય કરજો. આ જ્યુસ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ જ્યુસનો ટેસ્ટ એટલો સરસ લાગે છે કે તમે એક વખત બનાવશો તો તે વારંવાર બનાવવાનું મન થશે. અહીં આપણું બધું દ્રાક્ષનું જ્યુસ ગળાઈ ગયું છે અને તેના છોડા પણ સારી રીતે અલગ થઈ ગયા છે. તો દ્રાક્ષનું જ્યુસ બનીને તૈયાર છે. તેને આપણે સર્વ કરી લઈશું. આટલા માપમાંથી 2 થી 3 ગ્લાસ જેટલું જ્યુસ બને છે. ઉપરથી 2 થી 3 ક્યુબ બરફના નાખીશું. તો ઉનાળાની ગરમીમાં ઠંડુ લીલી દ્રાક્ષનું જ્યુસ પીવા માટે બિલકુલ તૈયાર છે. રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.